નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત નવસારી લાઈવ અને ઝટપટ ન્યૂઝ. આજરોજ નવસારી જિલ્લા પોલીસ અધ્યક્ષ તરીકે સુશીલ અગ્રવાલજીએ પોતાનો ચાર્જ સંભાળ્યો. વિધિવત રીતે તેઓ આજે ચાર્જ સંભાળી રહ્યા છે અને એમને ચાર્જ સોંપવા માટે આપણા ભૂતપૂર્વ જિલ્લા પોલીસ અધ્યક્ષ ઋષિકેશ ઉપાધ્યાયજીએ એમનું સ્વાગત કર્યું. નવસારી એસપી ઓફિસ ખાતે ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવ્યો. જે પ્રોટોકોલ છે, પ્રોટોકોલ મુજબની એમની સ્વાગતની વિધિઓ કરવામાં આવી. સમગ્ર પોલીસ સ્ટાફ જે ખરો યુનિફોર્મની અંદર સજ્જ થઈ અને એમનું સ્વાગત કર્યું. એમણે ગાર્ડ ઓફ ઓનર સ્વીકાર્યું અને સાથે જ વિધિવત રીતે એસપી ઓફિસની અંદર એમણે પ્રવેશ કર્યો. ત્યારબાદ એમની કચેરી ખાતે જઈ અને એમણે ચાર્જ સંભાળ્યો અને ચાર્જ સોંપવા માટે ઋષિકેશ ઉપાધ્યાયજી પોતે હાજર હતા. એમણે એમનું સ્વાગત કર્યું અને પોલીસ બેવડાની અંદર જોવા જઈએ તો એક રીતે આનંદ અને સાથે ગમગીની પણ છે, કારણ કે હાલના જે અત્યાર સુધીના જે પોલીસ અધ્યક્ષ હતા ઋષિકેશ ઉપાધ્યાય, માયાળુ વિનમ્ર સ્વભાવના અને દરેક પરિસ્થિતિને શાંતિપૂર્ણ રીતે ટેકલ કરતા હતા, તો એમની મહેસાણા ખાતે બદલી થવા જઈ રહી છે. જ્યારે અમદાવાદ શહેર ઝોન 3ના પોલીસ કમિશનર જે હતા એવા સુશીલ અગ્રવાલજી નવસારી ખાતે જિલ્લા પોલીસ અધ્યક્ષ એટલે કે એસપી તરીકે આવ્યા છે, તો એમનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે. જોવાનું એ રહ્યું કે હવે પછીથી એમનો કાર્યકાળ જે ખરો કાર્યકાળ કેવી રીતે પૂર્ણ થાય છે, કારણ કે જે અત્યાર સુધીના એસપી હતા એમના સમય દરમિયાન ઘણી વિકટ પરિસ્થિતિઓની અંદર પણ શાંતિપૂર્ણ રીતે એમણે પોતાની સૂઝબૂઝથી અને ડૉક્ટરેટની ડિગ્રી પણ એમણે વચ્ચે હાંસલ કરી, ટ્રેનિંગ માટે વચ્ચે એઓ 2 મહિના સુધી બહાર ગયા હતા. ત્યારે ઇન્ચાર્જ એસપી તરીકે બીજાએ ચાર્જ સંભાળ્યો હતો, વળી પાછા એ ચાર્જમાં આવ્યા અને ત્યાર પછીથી અત્યાર સુધી સંપૂર્ણ રીતે પછી ચૂંટણીનો માહોલ હોય કે મંદિરનું ડિમોલિશન હોય કે પૂરની પરિસ્થિતિ હોય, ઘણી વિકટ પરિસ્થિતિઓમાં પણ એમણે પોતાની સૂઝબૂઝથી કામ લીધું હતું અને નવસારીને એક સારા એસપી તરીકેની સેવા એમણે આપી હતી. તો તેની જગ્યાએ નવા એસપી તરીકે હવે જ્યારે સુશીલ અગ્રવાલજી આવી પહોંચ્યા છે, એટલે સુશીલ અગ્રવાલજીનો કાર્યકાળ કેવો રહે છે એ પણ જોવાનો રહ્યો. સાથે જ તેઓ અમદાવાદ શહેરની અંદર જ્યારે કમિશનરમાં હતા ઝોન 3ના, તો ત્યારબાદ તેઓ નવસારી ખાતે આવ્યા છે, તો જોવાનું એ રહ્યું કે એક ડેપ્યુટી કમિશનર બાદ જિલ્લાના એસપી તરીકેની જ્યારે એમને જવાબદારી સોંપવામાં આવી રહી છે, તો ત્યારે તેઓ કઈ રીતેની કામગીરી બતાવે છે અને સાથે જ ક્યાં સુધી નવસારીની અંદર એવો બિરાજમાન થાય છે એ પણ જોવાનું રહ્યું. તો આ પ્રમાણે આજરોજ નવસારી જિલ્લાને નવા એસપી તરીકે સુશીલ અગ્રવાલજી મળી ચૂક્યા છે અને હવેથી એઓના કાર્યકાળની અંદર નવસારી જિલ્લા પોલીસ પોતાની કામગીરી બજાવશે. તો ત્યારે જે નવસારી એમ તો શાંત નગરી કહેવાય છે, કોઈ મોટા ગુનાઓ અહીં થતા નથી, પણ છાસવારે જે નાની નાની જે ઘટનાઓ બને છે એમાં હત્યા પણ આવી જાય છે અને ગેંગવોર પણ આવી જાય છે, તો એની ઉપર હવે કઈ રીતેનો એમનો પાવર છે, કઈ રીતેની એમની આવડત છે એ પણ જોવાનું રહ્યું. તો આ પ્રમાણે આજરોજ નવસારી જિલ્લાને નવા એસપી મળવા પામ્યા છે, ત્યારે તેઓ શું જણાવે છે ચાલો આપણે એમને સાંભળીએ. મારું નામ સુશીલ અગ્રવાલ છે અને આજથી નવસારી એસપી તરીકે મને ચાર્જ સંભાળવાનું સૌભાગ્ય મળેલું છે. મૂળતઃ હું 2017 બેચનું આઈપીએસ અધિકારી છું અને આ પહેલાં અમદાવાદ ડીસીપી ઝોન 3 તરીકે નોકરી કરી શકું છું. હું નવસારીની તમામ પ્રજાને કહું છું કે આપને કોઈ પણ પ્રશ્નો હોય, કોઈ પણ આપની તકલીફ હોય તો મારા ઓફિસના દરવાજા આપના માટે સતત ખુલ્યા છે. કોઈ પણ આપને ઇશ્યુ હોય તો આપ આવીને મળી શકો છો. અમારા તરફથી એ તમામ ઇશ્યુઓને નિરાકરણ કરવા માટે અમે તત્પર હાજર છીએ. કાયદાની જોગવાઈ મુજબ જો કાયદા અમે સત્તાઓ આપે છે એ તમામને ઇસ્તેમાલ કરીને આ પ્રોહિબિશનની ગતિવિધિને કેવી રીતે અટકાવવામાં આવશે એનું અમે એક્શન પ્લાન તૈયાર કરીને એના ઉપર આગળની કાર્યવાહી કરીશું. એ તમામ જિલ્લાના અસામાજિક તત્વોને એક જ કહેવાનું છે કે અગર આપ કાયદાને પોતાના હાથમાં લેશો તો કાયદાની જોગવાઈ મુજબ એની ભરપાઈ કરવી પડશે. તમામ પ્રશ્નોને જોઈને અમારી ટીમના સહયોગ સુધી અમે એમને ટૂંકા સમયમાં સોલ્વ કરવાનો પ્રયત્ન કરીશું. તો આ પ્રમાણે આજરોજ નવસારી જિલ્લા પોલીસ અધ્યક્ષ તરીકે સુશીલ અગ્રવાલજીએ પોતાનો ચાર્જ સંભાળી લીધો છે અને જૂના એસપી જે ખરા ઋષિકેશ ઉપાધ્યાયજી, તેઓ મહેસાણા ખાતે હવે પોતાનું નવું સ્થાન ગ્રહણ કરશે. તો આજ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળ કરવા નવસારી લાઈવ અને ઝટપટ ન્યૂઝ. ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર, તમારા સપનાને સાકાર કરો. કામધેનુ પાર્કમાં નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં હાઈ સિક્યુરિટી, ફાયર સેફ્ટી, ઇલેવેટર લિફ્ટ, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે 10,000 રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. 1 રૂમ રસોડું અને 2 રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે.
ભાડાની રકમને બદલી લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો તો આજે જ સંપર્ક કરો કામધેનુ પાર્ક વિદ્યાભારતી સ્કૂલની પાછળ શાંતાદેવી રોડ નવસારી અને વધુ માહિતી માટે સંપર્ક કરો 9375956935 અને 9825696292